नमस्कार सावधान गुजरात में आपनु स्वागत छे। हूँ छु आपनी साथे दीक्षिता। आपनी आसपास तथा अपराध थी आपने करी सावधान। अपराधियों ने दरेक चाल ने पहुंचाड़ी छू तमारा सुधी जेथी तमे रही शको सुरक्षित। પતિના ત્રાસથી પત્નીએ આપઘાત કર્યાની તો અનેક ઘટનાઓ સામે આવતી હોય છે, પરંતુ અમદાવાદમાં એક એવી ચોંકાવનારી ઘટના બની છે જેમાં પત્નીનો ત્રાસ એ હદે વધી ગયો કે પતિ જીવ ત્યજી દેવા મજબૂર બની ગયો। કોણ છે આ ત્રાસ આપનારી પત્ની અને કેમ કરતી હતી પતિ સાથે મારઝૂડ, જોઈએ આ વિશેષ રિપોર્ટમાં। पत्नी अने सासुना त्रासथी पतिए कर्यो आपघात। सासु वारंवार जमाई पासेथी मांगती हती रुपया, सासुने रुपया न आपे तो पत्नी करती हती मारजूड। रुपया कमावानी ताकत न होय तो मरी जा, एक पत्नीए कहेला आ शब्दो एवा तो लागी आव्या के पतिए पोतानो जीव टूंकावी लीधो। प्रेम लग्न कर्या बाद सुखी जिंदगी जीववा मांगतो हतो नरोडामां रहेतो अनिल पंड्या, परंतु घर कंकास अने पत्नीनो त्रास ए हदे वधी गयो के आखरे 5 जानुआरीना रोज अनिल पंड्याए आपघात कर्यो। जो कि 60 वर्षीय वृद्ध अनिल पंड्याना पिताए नरोडा पोलीस स्टेशनमां आत्महत्या माटे दुष्प्रेरणा कर्यानी फरियाद नोंधावी, जेनी तपास करता खबर पड़ी कि अनिले पोतानी मरजीथी नहीं पण पत्नी अने सासुना त्रासथी आपघात कर्यो हतो। ग्रामणे जे पोते एमना मिसिस छे सोफियाबेन प्रिया उर्फे सोफिया अनिल पंड्या अने एना सासू छे शिल्पी कृष्ण अधिकारी, ए बन्नेना त्रास अने दुष्प्रेरण थी पोते पोतानुं मौत सुसाइड करेलू अने बन्ने विरुद्ध आईपीसी 306 गुनो दाखल थयेल छे अने हाल बन्ने आरोपीओ पोलीस कस्टडीमां छे। परिवारथी दूर रही अनिल गाड़ियों सीज करवानुं काम करतो। 5 वर्ष पहला अनिल पंड्याए प्रिया उर्फे सोफिया साथे प्रेम लग्न कर्या अने छेल्ला एक मासथी नरोडानी देवनंदन संकल्प सिटीमां रहेतो, परंतु लग्न बाद सासू शिल्पाबेन अवारनवार अनिल पासे थी उछीना पैसानी मांग करता हता। 2 महीना पहला पण सासू शिल्पाबेने रुपयानी मांग करी, परंतु अनिले पैसा न आपता पत्नी प्रियाए तेनी साथे मारझूड करी, जेनी अनिले फरियाद नोंधावता पत्नी प्रिया उर्फे सुफियानी धरपकड़ थई हती। जो के त्यारबाद मामलो थाळे पड्यो हतो। आ बन्ने माणसो वच्चे अवारनवार झगड़ा थता हता। ए दरमियान घणीवार एना वाइफ जे छे प्रियाबेन एने मृतक अनिल भाई ने इजाओ करेली ने बाबते अगौ पण नरोडा पोलीस स्टेशन में गुना दाखल थयेला अने एना सासू द्वारा पण अवारनवार एनी पासे पैसा ने बधी मांगवामां आवतो, हेरण करवामां आवतो, एने समयसर एने जमवानुं न आपवामां, आ बधो त्रास आपवामां आवतो बन्ने द्वारा, अने एना कारणे अनिल राजेन्द्र भाई पंड्या नाव द्वारा सुसाइड करवामां आवेल। વારંવાર થતા ઝઘડા અને રૂપિયા માટે વધતા દબાણથી અનિલને તેની સાથે કંઈક અઘટિત થવાના સંકેત મળ્યા। હું અનિલ પંડ્યા બોલી રહ્યો છું। આજથી મને કંઈ પણ થાય તો તેના માટે જવાબદાર મારી પત્ની રહેશે। મારી પત્નીએ મારા આત્માને મારી નાખ્યો છે, તેણે મારું લીવર પણ ફેલ કરવાનો પ્રયાસ કર્યો હતો। કહેવાય છે કે લાલચ બુરી બલા છે અને એવું જ કંઈક અહીં બન્યું। સાસુની લાલચ મરી નહીં, વારંવાર રૂપિયા પડાવવાની લાલચમાં જમાઈનો ભોગ લીધો। જો કે આ બધામાં એક માસૂમ બાળકનો ધારું બની ગયું। પિતાના આપઘાત અને માતાના જેલવાસ બાદ હવે માસૂમ બાળકનું ધ્યાન કોણ રાખશે તે મોટો સવાલ। રાજકોટમાં નોંધાયેલા પ્રથમ ગુજ સિટોકના ગુનામાં વધુ એક આરોપીની સંડોવણી સામે આવી છે। નિખિલ દોગા ગેંગનો વધુ એક સાગરી સકંજામાં આવ્યો છે અને આ સાગરી તે એ છે જે જેલમાં બેઠેલા નિખિલ દોંગાના તમામ આર્થિક વહીવટ પાર પાડતો હતો। ત્યારે કોણ છે આ નિખિલ દોંગા ગેંગનો વહીવટદાર અને કેવી રીતે આવ્યો સકંજામાં, જોઈએ આ વિશેષ રિપોર્ટમાં। આર્થિક વહીવટ સંભાળનાર પિયુષ કોટડિયાની ધરપકડ। જેલર સાથે મળીને 170 થી વધુ ગુનાઓને અંજામ આપનારા નિખિલ દોંગા ગેંગ સામે રાજકોટ પોલીસે ગુસ્સેટોકનો પ્રથમ ગુનો નોંધીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેમાં 13 આરોપીઓને સકંજામાં લીધા બાદ વધુ એક સાગરીતની સંડોવણી સામે આવી છે।
જેથી પોલીસે નિખિલ ડોંગા ગેંગનો વહીવટદાર ગણાતા પિયુષ કોટડિયાની ધરપકડ કરી છે. પહેલા તો હું સ્પષ્ટ કરી દઉં કે આ નવો ગુનો કોઈ દાખલ નથી થયેલું. જે ગુનો દાખલ થયેલું છે એમાં એક નવું નામ ઉમેરવામાં આવેલું છે. એ જે અમારી તપાસ દરમિયાનના પુરાવા અમારે ધ્યાને આવેલા છે એ પુરાવાઓને અધીન અમે તપાસ કરતા હતા અને એ દરમિયાન આ વ્યક્તિ જે પિયુષ કોટડિયા એમની સંડોવણી ખુલવા પામતા એનું નામ ગુસ્સીટોકના ગુનામાં ઉમેરાવ કરવામાં આવેલું છે. નામદાર કોર્ટની સમક્ષ રજૂ કરતા એમના 14 દિવસના રિમાન્ડ મંજૂર થયેલા છે અને વધુ તપાસ અત્યારે એએસપી જેતપુર પાસે ચાલી રહી છે. પિયુષ કોટડિયા ગોંડલના નામચી નિખિલ ડોંગા ગેંગનો આર્થિક વ્યવહાર સંભાળતો હતો, જેથી પોલીસે ગુસ્સીટોકના ગુનામાં પિયુષ કોટડિયાનું નામ પણ ઉમેર્યું. એટલું જ નહીં પણ ગોંડલના વોરા કોટડા રોડ પરની આસુપાલવ સોસાયટીમાં રહેતા પિયુષ કોટડિયાની ધરપકડ કરીને જેલ હવાલે કર્યો છે. સાથે જ પિયુષ કોટડિયાના ઘરે દરોડા પાડી તપાસ કરવામાં આવી, જેમાં પુરાવા એકત્રિત કરી નિખિલ ડોંગા ગેંગના આર્થિક વ્યવહાર સંભાળનાર પિયુષ કોટડિયાના એક એક ગુનાનો હિસાબ થશે. પરંતુ ઘણા લાંબા સમયથી એ લોકો એકબીજા સાથે સંપર્કમાં છે અને એ સંપર્કોનો જે લાભ છે એ એકબીજાને પહોંચાડેલું છે. કેમ કે જે મુખ્ય આરોપી છે, મુખ્ય આરોપી જેલમાં હતો એટલે એની મુવમેન્ટ જે છે રિસ્ટ્રિક્ટેડ હતી અને એ રિસ્ટ્રિક્ટેડ મુવમેન્ટ હોવા છતાં એમને પોતાના નાણાકીય વ્યવહારોનું લેવડ દેવડ કઈ રીતે કરેલું છે એ બધી વિગતો અમે આના મારફતે કાઢી. નિખિલ ડોંગા ગેંગ સાથે ગોંડલ જેલના જેલર પરમારની પણ સાંઠગાંઠ સામે આવી હતી. જેલર સાથે મળીને બેવડી હત્યાના ગુનાનો આરોપી નિખિલ જેલમાં જ રહીને ગુનાખોરીનું નેટવર્ક ચલાવતો હતો અને બહાર તેના સાગરીતોને તેને અંજામ આપતા હતા, જ્યારે પિયુષ કોટડિયા આ તમામ ઓર્ગેનાઇઝ ક્રાઇમના આર્થિક વહીવટ સંભાળતો હતો. જો કે હવે પિયુષ કોટડિયા સકંજામાં આવી જતા નિખિલ ડોંગા ગેંગના વધુ કેટલાક ક્રાઇમ પરથી પડદો ઉંચકાઈ શકે છે. રક્ષિત પંડ્યા, ઝી મીડિયા, રાજકોટ. ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખાસ ઘરને ટાર્ગેટ બનાવતી, ચોરીને અંજામ આપતી આંતરરાજ્ય બંગાળી ગેંગ આખરે સકંજામાં આવી ગઈ છે. આ ગેંગના 5 શખ્સો સકંજામાં આવ્યા છે, પરંતુ હજી 7 ચોર ફરાર છે. ત્યારે કોણ છે આ બંગાળી ગેંગના સાગરીતો અને ટેકનોલોજી કેવી રીતે ચોર માટે બની આશીર્વાદરૂપ, જોઈએ આ ખાસ રિપોર્ટમાં. ઘરફોડ ચોરી કરતી આંતરરાજ્ય બંગાળી ગેંગનો પર્દાફાશ. ચોરી માટે ટેકનોલોજીને હથિયાર બનાવતા હતા ચોર. ગૂગલ મેપના ઉપયોગથી ચોરી માટે નક્કી કરતા ટાર્ગેટ. મધ્યરાત્રે બંધ મકાનમાં ત્રાટકીને કરતા હાથફેરો. આમ તો ટેકનોલોજી લોકોની સુવિધા માટે વિકસાવવામાં આવે છે, પરંતુ આજના આધુનિક યુગમાં આજ ટેકનોલોજીને ચોરી માટે ગુનેગારો હથિયાર બનાવી રહ્યા છે. ગુજરાતભરમાં તરખાટ મચાવનાર બંગાળની ચોર ગેંગનો પર્દાફાશ થયો છે, જેઓ ગૂગલ મેપનો ઉપયોગ કરી ચોરીને અંજામ આપતા હતા. હાલ આ ગેંગના 5 સાગરીત સકંજામાં આવી ગયા છે. એક ઘરફોડ ચોરી કરતી ગેંગની ધરપકડ કરવામાં આવી છે. જે પકડાયેલા આરોપી છે એ મૂળ વેસ્ટ બેંગોલના રહેવાસી છે અને આ 5 આરોપીમાં મોહમ્મદ નિઝામ શેખ, મોહમ્મદ ફારૂક શેખ, હાલિમ અબુલ હુસેન શેખ, હફીઝુલ મંડલ અને હસનાન ઉર્ફે સુમન જલાલ. આ પકડાયેલા 5 આરોપીઓના કબજામાંથી લગભગ 42,000 રૂપિયાના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સિવાય આરોપીઓના કબજામાંથી ઘરફોડ ચોરી કરવાના સાધનો મળી આવ્યા છે. જો મોબાઈલ આજે તમારા જીવનનો એક અભિન્ન અંગ બની ગયો છે, તે ચોરી માટે પણ ઉપયોગી બને તેવું તમે વિચાર્યું પણ નહીં હોય, પરંતુ આ ગેંગ ગૂગલ મેપનો ઉપયોગ કરી ચોરી માટે ટાર્ગેટ નક્કી કરતા હતા, જેમાં અત્યાર સુધી રાજ્યભરમાં 10થી વધુ ગુનાઓને અંજામ આપ્યો. અમદાવાદ, સુરત, વડોદરા, નડિયાદ, આણંદ, નવસારી જેવા શહેરોમાં ચોરીને અંજામ આપી ચૂક્યા છે. આ ગેંગે કરેલી ચોરીનો આંકડો કરોડોમાં પહોંચે તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે આ ગેંગ કેવી રીતે ચોરી કરતા હતા તેના પર નજર કરીએ. તો રાતવાસો કરી શકાય તેવા ગૂગલ પર લોકેશન શોધતા હતા. ચોરી માટે 2-3 લોકોની અલગ અલગ ટીમ બનાવતા હતા. જાડી ઝાંખરા વચ્ચે આવેલા ઘરને ટાર્ગેટ બનાવતા હતા. રાત્રિના સમયે એકાંતમાં આવેલા મકાનોની રેકી કરતા હતા.
રેકી કર્યા બાદ ચોરી માટે જાડી ઝાંખરામાં સંતાઈ જતા હતા। ત્યારબાદ મોકો જોઈને રાત્રિના 2 વાગ્યાની આસપાસ ઘરમાં ત્રાટકતા હતા। ઘરમાં હાથ ફેરો કરી ફરાર થઈ જતા હતા। એટલું જ નહીં પણ આ ગેંગ દ્વારા ચોરી કરાયેલા વાહનોનો જ અન્ય ચોરીઓમાં ઉપયોગ કરવામાં આવતો હતો। આજુબાજુના ઝાડીઓ અથવા તો મેદાનોની નજીક હોય એવા વિસ્તારોને ટાર્ગેટ કરી ઘરની અંદર એમની પાસે રહેલા સાધનોથી ગણેશિયા પેચિયા પોપટપાનું આનો ઉપયોગ કરી અને ઘરના દરવાજાના લોક તોડી પ્રવેશ કરી અંદરથી ચોરી કરતા હતા। આ સિવાય જો ઘરમાંથી ચાવી મળી જાય તો એ મકાન માલિકના નીચે રહેલું જે વાહન છે ટુ વ્હીલર વાહન એની પણ ચોરી કરતા હતા। ચોરી કર્યા પછી નજીકના જાડી ઝાખરાવાળા વિસ્તારમાં જ રાત્રે છુપાઈ જવાનું અને દિવસ થાય અને અજવાળા થયા પછી જ એનું મૂવમેન્ટ થતું, જેના કારણે રાત્રિમાં કોઈ પોલીસ અથવા કોઈ પબ્લિક દ્વારા એમને રોકવામાં ન આવે, ટોકવામાં ન આવે, પૂછવામાં ન આવે। ગરફોડ ચોરી કરતી આંતરરાજ્ય બંગાળી ગેંગના 5 શખ્સો સકંજામાં આવી ગયા છે, જેમની તપાસમાં કેટલાક ચોંકાવનારા ખુલાસા થયા છે, જેમાં બંગાળી ગેંગમાં કુલ 12 જેટલા શખ્સો છે, જેમણે વર્ષ 2016 થી અત્યાર સુધીમાં 44 ચોરીને અંજામ આપ્યો છે। અમદાવાદમાં 12, વડોદરામાં 8 અને ભરૂચમાં 7 ગુનાને અંજામ આપ્યો, જ્યારે વલસાડમાં 6, સુરતમાં 5, બારડોલીમાં 2 ગુના આચર્યા, તો બીલીમોરા અને નડિયાદમાં 2-2 ચોરીને અંજામ આપી ચૂક્યા છે। આધુનિક સાધનો સાથે શહેરમાં ચોરી માટે ગેંગ પ્રવેશતી હતી અને કોઈને પણ શંકા ન જાય તેવી રીતે ઘર સાફ કરી ફરાર થઈ જતી હતી। હાલ 5 સાગરીતો સકંજામાં આવી ગયા છે, જોકે ગેંગના અન્ય આરોપીઓને ઝડપી પાડવા તપાસ તેજ કરવામાં આવી છે। ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત। સૌરાષ્ટ્રભરમાં મોબાઈલ ચોરીનો તરખાટ મચાવનાર ગેંગ સકંજામાં આવી ગઈ છે, જેણે 1-2 નહીં 504 જેટલા મોબાઈલ ચોરી કર્યા અને વેચી પણ નાખ્યા। કોણ છે આ મોબાઈલ ચોર ગેંગ અને કેવી રીતે ચોરી કર્યા બાદ મોબાઈલ વેચતા હતા, જોઈએ આ ખાસ રિપોર્ટમાં। સૌરાષ્ટ્રભરમાં મોબાઈલની ચોરી કરતી ગેંગનો પર્દાફાશ। 28 લાખ રૂપિયાના 504 મોબાઈલની કરી ચોરી, ચોરી કર્યા બાદ સસ્તા ભાવે બજારમાં વેચતા। આ દ્રશ્યો કોઈ શોરૂમ કે દુકાન નથી, પરંતુ આ દ્રશ્યો છે સૌરાષ્ટ્રભરમાંથી ચોરી થયેલા મોબાઈલના। આ દ્રશ્યો છે લોકોના ખિસ્સામાંથી ચોરાયેલા 28 લાખ રૂપિયાના મોબાઈલના। આ દ્રશ્યો છે મોબાઈલ ચોરીથી તરખાટ પચાવનાર ગેંગના પર્દાફાશના। હાલ જૂનાગઢ SOGએ મોબાઈલ ચોરી કરનાર અને તેને બજારમાં વેચનાર આરોપીને સકંજામાં લીધા છે, જેમાં અનેક ચોરીના ભેદ ઉકેલાયા છે। इसमें काजिम મોહમ્મદભાઈ ગામેતી का नाम आया था, जो राज मोबाइल करके दुकान चलाता था चित्ताकोणा चौक में। लगभग 504 मोबाइल हमने कब्जा किया था, जिसका कुल कीमत 28 लाख के आसपास है। मेनली इनका MO ऐसा था, जो आदमी चोरी करते थे उनसे मोबाइल ले आता था 2000-1500-3000 मोबाइल के हिसाब से, यहाँ आके उसको पार्ट्स बना के बेचता था या कई कई मोबाइल्स भी भेजा हुआ है। इसमें और कौन कौन इन्वॉल्व्ड है, कहाँ से ये मोबाइल्स लेके आया, किसको वापस करना, वो सब तपास चालू है अभी। સૌરાષ્ટ્ર મોટાભાગના શહેરોમાં આ ગેંગ ચોરીને અંજામ આપ્યો છે, જેમાં રાજકોટ, જૂનાગઢ, ગોંડલ સહિત જિલ્લામાં ચોરીને અંજામ આપ્યો, જેના માટે ચોર ખાસ મોડસ ઓપરેન્ડી પણ અપનાવતા હતા, જેમાં સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લામાં મોબાઈલની ચોરી કરતા, ચોરી કર્યા બાદ જૂનાગઢના MG રોડ પર આવેલી દુકાનમાં વેચતા હતા। કાચિમ રાજ સુમરા ચોર પાસેથી આ મોબાઈલ ખરીદતો હતો, એસેમ્બલિંગ અને ડિસેમ્બલિંગ કરી મોબાઈલને વેચતો, ચોરીના મોબાઈલના સ્પેર પાર્ટ અલગ કરી નાખતા હતા, આ સ્પેર પાર્ટને અન્ય મોબાઈલમાં ફિટ કરી ગ્રાહકને પધરાવતા હતા, જેમાં આધાર પુરાવા વગર ચોરીના મોબાઈલનું ખરીદ વેચાણ કરાતું હતું। એટલે તો રાજકોટ જૂનાગઢ કી બાતમી આઈ હે, બાકી અભી તપાસ ચાલે, જૈસા IMEI નંબર સબકા નિકાલેંગે હમ ઓર ઇસકા જસ્ટ ફોન નંબર સે લિંક્ડ હે વો સબ ડિટેલ્સ નિકાલેંગે તો એક્ઝેક્ટલી પતા ચલેગા કિતને ડિસ્ટ્રિક્ટ્સ કા મોબાઈલ ફોન સે પૂરા। છેલ્લા 1 વર્ષથી સૌરાષ્ટ્રમાં મોબાઈલ ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું હતું, જેમાં ગોંડલનો અજય, સન્ની અને ગુના નામના શખ્સની સંડોણી બહાર આવી, જોકે હજુ ચોર ગેંગના કેટલાક સાગરીતો
पोलिस पकड़ती दूर छे, जेमने झड़पी पड़वा पोलिस तपास तेज करी छे। गैंगना अन्य आरोपी झड़पाता वधु केटलाक चूरना भेदू केलाय तेवी शक्यताओ छे। भाविन त्रिवेदी, जी मीडिया, जूनागढ़। जो तमे ऑनलाइन खरीदी करता हो तो सावधान थई जजो, केम के वडोदरानी एक महिलाए ऑनलाइन खरीदी कर्या बाद लाखोनी छेतरपिंडीनो भोग बन्यानो वारो आव्यो छे। इनाम लाग्यानु कहीने लाखो रूपिया पड़ावनार कोण छे आ ठगबाज अने केवी रीते लोकोने बनावे छे टार्गेट, जोईए आ खास अહેવાલમાં। कहेवत छे कि लोभिया होय त्यां धुतारा भूख्या न मरे, आवुं कंईक बन्युं छे वडोदरामां। वायली नजीक आवेला गोकुळपुरा गामनी अश्विनी राणाए स्नेपडीलमां ब्यूटी पार्लरनी केटलीक वस्तुओ ऑनलाइन मंगावी हती, जेनो लाभ लईने त्रण भेजा बाजे महिलाने ऑनलाइन खरीदीथी इनाम लाग्यानी लालच आपी, जेमां फसाई जता महिला साथे लाखो रूपियानी छेतरपिंडी आचरी। મારે લકી ડ્રોમાં સેકન્ડ નંબર આવ્યો છે, એ લોકો એવું કીધું હતું કે બે ઓપ્શન હોય છે, એમાં એક કાર હોય છે અને પ્લસ કે 8,20,000 નું કેશ તમારે કારની જગ્યાએ પૈસા જોતા હોય તો પૈસા, તો હું એ પૈસાનું એ કર્યું હતું, તો એ લોકોએ મને એવું કીધું કે તમારે જે કાર્ડનું એ હોય એના માટે તમારે આટલા પૈસા ભરવા પડશે। એવી રીતે મેં પૈસા ભર્યા પછી કે તમારે જીએસટી ટેક્સ ભરવા પડશે, ટીડીએસ ટેક્સ ભરવા પડશે, એવી રીતે ટેક્સો મેં ભર્યા પછી એમને મેં એક ટેક્સ નથી ભરવાની તો એમને મને ધમકી આપી કે તમે ટેક્સ નહીં ભરો તો હું તમારે ઘરે ટીડીએક્સ વાળાને મોકલીશ, પોલીસ વાળાને મોકલીશ, તો તમારે કમ્પ્લેન અર્થ થશે કે તમે મારા પાસે પૈસા આટલા માંગો છો એમ। એવી રીતે પછી મને ધમકી આપી તો હું પછી ફરી ભર્યા પૈસા, એ રીતે મારે 1,00,000 સુધી પહોંચી ગયું હતું, પછી મને યોગ્ય ના લાગ્યું એટલે મેં પોલીસમાં કમ્પ્લેન કરી। આ ઠગબાજુની ગેંગ છેતરપિંડી માટે ખાસ મોડસ ઓપરેન્ડી અપનાવતા હતા, જેમાં ખરીદી બાદ મહિલાને ઇનામ લાગ્યાનો એસએમએસ આવ્યો। મહિલાએ એસએમએસમાં આપેલા નંબર પર ફોન કરતા આરોપીઓએ સ્નેપડીલ કંપનીમાં કામ કરતા હોવાની ઓળખ આપી અને અશ્વિનીબેનને ઇનામમાં ફોર્ચ્યુનર કાર લાગ્યું હોવાનું કહ્યું। સાથે ઇનામ મેળવવા માટે ટેક્સની રકમ જમા કરાવવાનું પણ કહ્યું, જેમાં થોડા થોડા કરીને મહિલા પાસેથી 1,00,000 રૂપિયા પડાવી લીધા। જો કે વધુ રૂપિયા આપવાની ના પાડતા ઠગબાજોએ મહિલાને ધમકી આપી, અલગ અલગ મોબાઈલ નંબરો ઉપરથી અલગ અલગ નામ આપીને, જેમાં અમિત કુમાર એક વખત નામ આપેલું, બીજી વખત નામ આપેલું નીતિન કુમાર અને ત્રીજી વખત કોઈ અલગ આલોક કુમારનું નામ આપી અને તેને એવું જણાવેલ ફોન ઉપર કે તમને 8,20,000 ઇનામ લાગેલ છે, તો તમે આટલા પૈસા આ એકાઉન્ટ ઉપર તમે ભરશો તો તમને એ ઇનામ તમને મળવા પાત્ર થશે, અને એ આ પૈસા છે એ ટેક્સ રૂપે કે ભાઈ આ ટેક્સ તમારે ભરવો પડશે, તો એવી લાલચ લોભામણી લાલચ આપી અને અલગ અલગ એકાઉન્ટમાં એમને કુલ રૂપિયા 99,950 છેતરપિંડીથી એકાઉન્ટમાં જમા કરાવી દીધેલી। ઓનલાઈન ખરીદી કરનારાઓને છેતરવા આવા ભેજા બાદ સક્રિય છે, ઇનામની લાલચ મળતા આર્થિક રીતે ભાંગી પડેલ અશ્વિનીબેનને ધુતારાઓની ચાલ ન સમજાય, પરંતુ 1,00,000 રૂપિયા આપ્યા બાદ તેમને ભાન થયું કે તેમની સાથે છેતરપિંડી થઈ છે। ત્યારે તમે પણ ઓનલાઈન ખરીદી કરતા હો તો સાવધાન રહેજો, નહીં તો આવા ભેજાબાજ તમને પણ બનાવી શકે છે લાલચનો શિકાર। હાર્દિક દીક્ષિત, ઝી મીડિયા, વડોદરા। કહેવાય છે કે શંકાનો કોઈ સમાધાન નથી, પરંતુ શંકા ક્યારેક જીવલેણ સાબિત થઈ જાય, આવું જ કંઈક બન્યું છે સુરેન્દ્રનગરમાં, જ્યાં પતિને પત્નીના આડા સંબંધની શંકા જતા એક વેપારીને ઉતારી દીધો મોતને ઘાટ। કોણ છે આ શંકાખોર પતિ અને કેવી રીતે આપ્યો હત્યાને અંજામ, જોઈએ આ ખાસ અહેવાલમાં। આડા સંબંધની શંકામાં ખેલાયો ખૂની ખેલ, ચાર શખ્સોએ સાથે મળીને બનાવ્યો હત્યાનો પ્લાન, શંકામાં વેપારીને ઉતાર્યો મોતને ઘાટ। સુરેન્દ્રનગરમાં આડા સંબંધની શંકામાં એક વેપારીને મોતને ઘાટ ઉતારી દેવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે। જોરાવરનગરના કરિયાણાના વેપારી ભરત ચૌહાણ બહાર જવાનું કહીને ઘરેથી નીકળ્યા હતા, પરંતુ 12 કલાક સુધી તે ઘરે પરત ન ફર્યા, જેથી પરિવારજનોએ શોધખોળ હાથ ધરી, જેમાં ખૂની ખેલનો પર્દાફાશ થયો। આ જે વ્યક્તિની લાશ પડેલી હતી એની ઓળખ થઈ ગઈ તરત જ, કે જે જોરાવરનગરના જ રહેવાસી એવા
ભરતભાઈ પરસોત્તમભાઈ ચૌહાણ નામ હોવાનું જાણવા મળેલ અને આ બાબતે પોલીસે લાશની જે બનાવ અંગેની તપાસ કરેલી તેમાં જાણવા મળેલ કે ભરતભાઈને ખેરાઈજ ગામના એક મહેશ ઉર્ફે મહિયો પટેલ કે જેમની પત્ની સાથે મહેશ ઉર્ફે મહિયા પટેલની પત્ની સાથે શંકા હોવાની ભરતભાઈ સાથેના શંકા હોવાની મહેશને શંકા હતી કે એમની પત્ની સાથે ભરતભાઈના આડા સંબંધો છે અનૈતિક સંબંધો છે આરોપી મહેશને ખેરાળી ગામે રહે છે તેની શંકા હતી કે તેની પત્ની સાથે વેપારી ભરત ચૌહાણને આડા સંબંધ છે જેથી આરોપી મહેશ પટેલે મોહિત ભરવાડ રાજુ કોળી અને ઇકબાલ રિક્ષાવાળા સાથે મળીને હત્યાનો પ્લાન બનાવ્યો જેથી ભરત ચૌહાણને ખેરાળી રોડ પરના કેરોસીનના ગોડાઉન નજીક લઈ ગયા જ્યાં માર મારીને વેપારીને મોતને ઘાટ ઉતારી દીધા ભરતભાઈ પરસોત્તમભાઈ ચૌહાણ મહેશ ઉર્ફે મહિયા પટેલના ઘરે હાજર હતા એ દરમિયાન તેમને ઘરેથી લઈ જઈ પોતાના જ ઘરમાં હાજર હતા એ વખતે એમને ત્યાં પકડી અને પછી લાકડી તથા ધોકાથી માર મારી અને ખેરાળી ગામે સીમ વિસ્તારમાં અજાણી સીમ વિસ્તારમાં એમની લાશ ફેંકી દીધેલ વેપારી ભરત ચૌહાણને પારકી પરણીતાને મળવામાં મોત મળ્યું જ્યારે આડા સંબંધની શંકામાં આરોપી મહેશ પટેલ જેલના સળિયા ગણતો થઈ ગયો આમ શંકાએ બે પરિવારની જિંદગી ઉજાળી દીધી છે ભરતભાઈના મોતથી તેની પત્ની અને બાળક નોંધારા બન્યા છે હાલ પોલીસ એક હત્યારાને સકંજામાં લીધો છે પરંતુ ખૂની ખેલમાં સાથ આપનારા અન્ય આરોપી હજી પણ પોલીસ પકડથી દૂર છે મયુર સંધી ઝી મીડિયા સુરેન્દ્રનગર